હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ઝટપટ બની જાય એવી 5 મિનિટમાં એકદમ યમ્મી એન્ડ ટેસ્ટી એવી સેન્ડવિચ બનાવીશું. તો ચાલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો એના માટે મેં અહીંયા ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. તમે તમારા માપ પ્રમાણે લેવી. ટામેટાં અને લીલા મરચાં તીખાસ પ્રમાણે લેવાના રહેશે. ઝીણા સમારીને લેવાના આ રીતના. જો હવે લાલ મરચું તીખા તમને સ્વાદ પ્રમાણે તમારે ઉમેરવાનું. થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું. તમે અહીંયા પાઉંભાજી મસાલો કે પછી મેગી મસાલો પણ ઉમેરી શકો છો. ચાટ મસાલો ઉમેરી દેવાનો 1 થી 2 ચમચી જેટલો સ્વાદ તમને ભાવે ચાટ મસાલો એટલું ઉમેરવાનું રહેશે. મસાલા તમારી રીતના. હવે સારી રીતના આ રીતના મિક્સ કરી લેવાનું. હવે મેં અહીંયા ચીઝ ઉમેર્યું છે. ચીઝ ઓપ્શનલ છે. જો બાળકો માટે બનાવતા હોય તો તમારે ચીઝ ઉમેરવાનું અને સારી રીતના એને મિક્સ કરી લેવાનું. તમારે અહીંયા મોઝરેલા ચીઝ ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. ચીઝ વગર પણ એટલી ટેસ્ટી જ લાગે છે, પણ અહીંયા હું બાળકો માટે બનાવું છું એટલા માટે ચીઝ ઉમેર્યું છે. તો જો આપણો મસાલો બનીને રેડી છે. હવે બ્રેડ લઈશું. બ્રેડ પર એક બ્રેડ પર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું અને એક સાઈડ આપણે ટોમેટો કેચઅપ લગાવી દઈશું. જો ગ્રીન ચટણીની રેસીપી તમારે જોઈતી હોય તો પ્લીઝ મને કોમેન્ટમાં કહેજો. અને એક સ્પેશિયલ ચટણી મેં બનાવી છે, તો હું તમને રેસીપી આપીશ, વિડીયો બનાવીશ એના પર. આ રીતના મસાલો આપણે મૂકી દેવાનો રહેશે. હવે બીજા બ્રેડથી કવર કરી લેવાનું આપણે આ રીતના. જો તો આપણી સેન્ડવિચ કેટલી સરસ લાગે છે. અત્યારથી જ મોંમાં પાણી આવી જેવી સરસ લાગે છે. તમે આને રોટલીના તવા પર પણ શેકી શકો છો. હું આજે ટોસ્ટર પર આ રીતના કરું. જો બટર લગાવી દેવાનું. આ રીતના આપણી સેન્ડવિચ મૂકી દેવાની અને ઉપરથી પણ થોડું બટર લગાવી દેવાનું રહેશે. મેલ્ટેડ બટર હોય તો વધારે સારું રહેશે. મારે પીગળેલું બટર નહોતું એટલા માટે આ રીતના કરવું પડ્યું છે. હવે બંધ કરીને 2 થી 3 મિનિટમાં તો આપણી સેન્ડવિચ બનીને રેડી થઈ જશે. જો કેટલી સરસ લાગે છે. એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી લાગશે. તમને જરૂરથી ટ્રાય કરજો ઘરે તમે. કોઈ ચટણી કે સોસની પણ જરૂર નહીં પડે, એમને પણ સારી લાગશે. તો જો આપણી સેન્ડવિચ બનીને રેડી છે. તો જો એક તો કાપીને હું તમને બતાવું છું. એકદમ ક્રિસ્પી લાગે છે. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો કેટલી સરસ લાગે છે. ખાવામાં પણ તમને ખૂબ જ ભાવશે. એટલી સરસ બનશે અને ઝટપટ બની જાય છે. સવારમાં લંચ બોક્સમાં પણ બાળકોને આપી શકો છો તમે. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય, મારા વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારી એવી કોમેન્ટ કરજો અને મારી ચેનલને સપોર્ટ પણ કરજો. એકવાર બનાવશો તો ઘડી બનાવશો એવી સરસ સેન્ડવિચ બનશે. તમે ટ્રાય કરજો જરૂરથી. થેન્ક યુ.